નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું મકાઈનું શાક, એ પણ એકદમ અલગ રીતે. તો ચલો એને ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે સૌ પ્રથમ આપણે ગેસ પર એક પેનમાં 2-3 ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળીઓ નાખીશું અને ધીમીથી મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ સુધી સાંતળી લઈશું. તો મિત્રો, અહીં આપણે આપણી ડુંગળીને 1 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સાંતળી લીધી છે. તો હવે આપણે આની અંદર 10 કરીઓ જેટલું લસણ નાખીશું અને 1 આદુનો ટુકડો નાખીશું અને એ બંનેને પણ ડુંગળીની સાથે થોડીવાર સુધી સાંતળી લઈશું. હવે આપણે આમાં 2 મીડિયમ સાઇઝના સમારેલા ટામેટા નાખીશું અને આ બધી જ સામગ્રીને બીજી 3 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈશું. તો મિત્રો, આપણે બધી જ સામગ્રીને 3 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સાંતળી લીધી છે. તો હવે આપણે આ બધી જ સામગ્રીને ગેસ પરથી ઉતારી લઈશું અને એક ડીશમાં કાઢી લઈશું અને થોડીવાર સુધી એને ઠંડી પડવા દઈશું. તો હવે આપણે અહીં થોડા કાજુ અને થોડી મગજ તરીને પાણીમાં 1/2 થી 1.25 કલાક સુધી પલાળી લીધેલા છે. તો હવે આ બંનેને પાણીની સાથે જ એક મિક્સર જારમાં લઈ લઈશું અને મિક્સરમાં બંનેની પેસ્ટ બનાવી લઈશું. મિત્રો, આપણી કાજુ અને મગજ તરીની પેસ્ટ બનીને તૈયાર છે. તો એને હમણાં થોડીવાર માટે સાઈડમાં મૂકી રાખીશું. તો મિત્રો, આ બાજુ આપણી જે સાતળેલી સામગ્રી હતી એ પણ ઠંડી પડી ગયેલી, તો એને આપણે એક મિક્સર જારમાં લઈ લીધી છે. તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને મિક્સરમાં બધી જ સામગ્રીની પ્યુરી તૈયાર કરી લઈશું. તો મિત્રો, આપણી સાતરેલી બધી જ સામગ્રીની પ્યુરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે પેનમાં સામગ્રીઓને સાતળી હતી એ જ પેનમાં બીજી 3-4 ચમચી જેટલું તેલ લઈશું અને થોડીવાર સુધી ગરમ થવા દઈશું. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે તો સૌ પ્રથમ આપણે આની અંદર 1/2 ચમચી જેટલું જીરું નાખીશું અને સારી રીતે તતડવા દઈશું. જીરું સારી રીતે તતડી જાય એટલે એમાં આપણે ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ એમાં આપણી તૈયાર કરેલી પ્યુરી નાખી દઈશું. તો મિત્રો, હવે આપણે આ પ્યુરીને 5 મિનિટ જેવું, એટલે કે જ્યાં સુધી એની અંદરથી તેલ ઉપર આવવા ના લાગે ત્યાં સુધી એને શેકી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે પ્યુરીને 5 મિનિટ જેવી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શેકી લીધી છે અને તમે જોઈ શકો છો કે તેની અંદર તેલ છૂટું પડીને ઉપર આવવા લાગ્યું છે. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલો લાલ મરચા પાવડર નાખીશું. ત્યારબાદ 1/2 ચમચી જેટલી હળદર નાખીશું. 1 ચમચી જેટલો ધાણાજીરું પાવડર નાખીશું. 1 ચમચી જેટલો શેકેલો જીરાનો પાવડર નાખીશું અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધા જ મસાલાઓને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, અમે ગરમ મસાલાનો ઉપયોગ કર્યો નથી પણ તમે અવશ્ય કરી શકો છો, આમાં ગરમ મસાલાનો એકદમ જોરદાર ટેસ્ટ આવે છે. તો મિત્રો, અહીંયા આપણે બધા જ મસાલાઓને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે જે પ્યુરીવાળો મિક્સર જાર હતો એની અંદર થોડું પાણી રેડીશું અને ચોટેલી પ્યુરીને હલાવીને આમાં રેડી દઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગ્રેવીમાં 1 બાઉલ જેટલા બાફેલી અમેરિકન મકાઈના દાણા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં કાજુ અને મગજ તરીની બનાવેલી આપણી પેસ્ટ નાખી દઈશું. ત્યારબાદ તેમાં 1/2 બાઉલ જેટલું છીણેલું પનીર નાખીશું.
અને બધી જ સામગ્રીને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું। તો મિત્રો અહીં આપણે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લીધી છે, તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 10 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શાકને ચડવા દઈશું। તો મિત્રો અહીં આપણે 10 મિનિટ સુધી શાકને ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવી લીધું છે, તો હવે આપણે એની ઉપરનું ઢાંકણ હટાવી લઈશું અને તમે જોઈ શકો છો કે આપણું મકાઈનું શાક તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે એમાં હાથથી મસળીને 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું। ત્યારબાદ શાકમાં ગરપણ માટે 1 ચમચી જેટલી ખાંડ નાખીશું, તમે ચાહો તો એને સ્કીપ કરી શકો છો। હવે આ બંનેને શાકમાં એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું। તો હવે આપણે ફરી એના પર ઢાંકણ ઢાંકી દઈશું અને માત્ર 1-1.5 મિનિટ જેવું ધીમા તાપે ચડવા દઈશું। તો મિત્રો 1 મિનિટ સુધી ચડવ્યા બાદ હવે શાકની ઉપરનું ઢાંકણ આપણે હટાવી લઈશું અને તમે જોઈ શકો છો કે આપણું શાક હવે પૂરી રીતે તૈયાર થઈ ગયું છે। તો એકવાર શાકને આપણે મિક્સ કરી લઈશું। હવે આપણે શાકમાં છેલ્લે થોડા લીલા દાણા નાખીશું અને શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું। તો હવે આપણે શાકને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું। અને શાકને છેલ્લે થોડા લીલા દાણા અને છીણેલા પનીરથી ગાર્નિશ કરી લઈશું। તો મિત્રો આ શાકને આપ રોટલી, પરોઠા કે નાન સાથે ખાઈ શકો છો। આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે, તો તમે પણ આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો।